સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું ફણસીનું ટેસ્ટી શાક। તો ચાલો બનાવીએ। સૌથી પહેલાં આપણે ફણસીને ઝીણી ઝીણી સમારી દેવાની છે અને તેને આપણે બોઇલ કરી દેવાની છે। આપણે કુકરમાં બોઇલ નથી કરવાની, તપેલીમાં કરી દઈશું। પાણી થોડું ગરમ થાય ત્યારે આપણે તેમાં થોડું મીઠું નાખી દઈશું, કેમ કે ફણસી જલ્દીથી થઈ જાય તેના માટે। તો હવે આપણી બોઇલ થઈને ફણસી તૈયાર થઈ ગઈ છે। આપણે કઢાઈમાં થોડું તેલ ગરમ કરી લેવાનું છે। તેલ ગરમ થઈ ગયા પછી આપણે તેમાં જીરાનો પાવડર નાખી દઈશું, અડધી ચમચી। એ થઈ ગયા પછી આપણે એક સમારેલું ઝીણું ટામેટું નાખી દેવાનું છે। અને લીલું લસણ નાખી દઈશું થોડું। બધું સારી રીતે થઈ ગયા પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને તેના પછી અડધી ચમચી હળદર નાખી દઈશું। 1 ચમચી લાલ મરચું નાખી દેવાનું છે। અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું નાખી દેવાનું છે। હવે આપણે તેને બરાબર મિક્સ કરી દઈશું। તે થઈ ગયા પછી આપણે તેમાં જે ફણસી બાફેલી હતી તે નાખી દઈશું। હવે આપણે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું। આપણે તેને ઢાંકીને થોડી વાર થવા દઈશું। હવે આપણી ફણસીનું શાક થઈ ગયું છે તૈયાર। તમે એને રોટલીની જોડે ગરમ ગરમ ખાઓ। તમને આ શાકની રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।